આજે આપણે ગુંદાના મોરનું શાક બનાવીશું। તેમાં એક વાડકો ગુંદાના મોરને સાફ કરીને ધોઈને લીધો છે। 6-7 કળી લસણની લીધી છે। એક લીલું મરચું કાપીને ઝીણું લીધું છે। એક ટામેટું ઝીણું કાપીને લીધું છે। થોડા લીલા ધાણા લીધા છે। એક નાનો આદુનો ટુકડો લીધો છે। અડધી ચમચી હળદર લીધી છે। 1.5 ચમચી લાલ મરચું લીધું છે। 1 ચમચી ધાણા જીરું પાવડર છે। 1 ચમચી ગરમ મસાલો છે। અડધી ચમચી મીઠું છે। એક ઝીણી ડુંગળી કાપેલી લીધી છે। 2 ચમચી તેલ લઈશું। 2 ચમચી તેલ લઈશું। તેલ થોડું ગરમ થાય પછી આપણે થોડું 5 ચમચી જેવું જીરું લઈશું। 5 ચમચી જે થોડી રાઈ લઈશું। થોડી વાર પછી ઝીણી ડુંગળી કાપેલી છે તે નાખીશું। તેને ગુલાબી રંગની થાય ત્યાં સુધી થોડી સાંતળીશું। પછી તેમાં લીલું એક મરચું છે ઝીણું કાપેલું નાખીશું। 1 ચમચી જે આદુ લસણ હતું તેને વાટીને ઝીણું તેને નાખીશું। એને બરાબર શેકી લઈશું। થોડી વાર પછી એક ટામેટું કાપેલું નાખવાનું। ટામેટું સંતળાઈ જાય પછી થોડી વાર પછી એમાં થોડી અડધી ચમચી હળદર, 1.5 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી મીઠું એ બધાને ધીમા તાપે સહેજ શેકી લેવાનું જેથી મસાલો બળે નહીં। હવે આપણે થોડી વાર પછી ગુંદાનો મોર નાખીશું। મસાલા ગુંદાના મોરમાં મિક્સ કરી દઈશું અને ગુંદાના મોરને ચડતા બહુ વાર નથી લાગતી। એમાં પાણીની જરૂર નથી। 5 મિનિટમાં એ તૈયાર થઈ જશે। ગુંદાના મોરને બરાબર મિક્સ કરી મસાલાને થોડીક વાર આપણે થવા દઈશું। અને ગુંદાનો મોર ખાવાથી કમર માટે અને હાડકાના મજબૂતી માટે સારું છે। હવે આ 5 મિનિટ માટે એને ઢાંકીને થવા દઈશું। શાક થઈ ગયું છે। આપણે એક ડીશમાં કાઢી લઈશું। ઉપર થોડા ધાણા મૂકીશું।